એટલે ભાઈ તને એક વાત કહું. હા ભાઈ બોલ ને. તને રિસાયકલમાં ખબર પડે? હા ભાઈ એમાં મને ન ખબર પડે. ભાઈ રિસાયકલ એટલે શું ખબર? હા, આપણે જેમ કે આપણે સાયકલ હાકીને આપણે પગ દુખો મળે તો આપણે ટુ વ્હીલ હાકીને આપણને કેર દુખો મળે તો આપણે ફોર વ્હીલ, અને ફોર વ્હીલ હાકીને આપણને પેટ નીકળી જાય તો આપણે જીમમાં જઈએ. જીમવાળા એમ કહે કે સાયકલ